હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલની કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું મોડી પીળી સેવની રેસીપી. મોડી સેવ ખાવામાં એકદમ ક્રિસ્પી અને એકદમ ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે, અને આને બનાવવી પણ એકદમ સહેલી છે. તો મોડી સેવ બનાવવા માટે આપણે અહીંયા પહેલાં એક તાસ લઈ અને હવે આપણે તેના ઉપર આ રીતે જે લોટ ચાળવાની ચાળણી આવે છે તે આપણે લઈ લેવાની છે. અને હવે આપણે તેમાં 1 કપ ભરી અને બેસનને પહેલાં એડ કરી દેવાનું છે. તો આ રીતે આપણે 1 કપથી આપણે આને બેસન માપી અને લઈ લીધું છે. તો આને આપણે એકદમ પરફેક્ટ માસથી બનાવવાના છે. તો આ રીતે 1 કપ બેસન લઈ અને હવે આપણે આને ચાળી લેવાનું છે. તો આ રીતે 1 કપ બેસન મેં ચાળી લીધું છે. તો બીજું 1 કપ આપણે બેસન તેમાં એડ કરી અને આને પણ એકદમ સારી રીતે ચાળી લઈશું. તો તેમાં રહેલો જે કચરાનો ભાગ છે તે પણ અલગ થઈ જાય અને આપણું બેસન છે તે એકદમ સરસ ચડાઈ અને એકદમ હલકું થઈ જાય. તો આ રીતે આપણે ટોટલ 2 કપ જેટલું બેસન લીધું છે. તો આ રીતે આપણે બધો જ લોટ એકદમ પરફેક્ટ એવો ચાળી લીધો છે. તો આપણે જ્યારે પણ સેવ બનાવીએ ત્યારે આપણે લોટને છે ને એકદમ સરસ ચાળી અને પછી જ લેવાનો છે. તેથી એકદમ સેવ આપણી સરસ બનશે. તો હવે આપણે સેવ બનાવવા માટે ટોટલ મેં અહીંયા આ રીતે 2 કપ ભરી અને ચણાનો લોટ લીધો છે. જે રેગ્યુલર આપણે ચણાનો લોટ આવે છે તે જ લીધો છે. તો હવે સેવમાં એકદમ હલકો પીળો કલર આવવા માટે આપણે અડધી ચમચીથી થોડી ઓછી આપણે હળદર પાવડર એડ કરીશું. હળદર આપણે વધારે એડ નથી કરવાની અને 1 ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ અનુસાર. અને અડધી ચમચીથી થોડી ઓછી આપણે આમાં હિંગ એડ કરવાની છે. આમે વધારાના બીજા કોઈ પણ મસાલા એડ કરવાની કોઈ જરૂર નથી. તો હવે આપણે આમાં મોણ એડ કરવાનું છે. તો મોણ માટે આપણે 1 કપ જેટલો લોટ લીધો છે. તો આપણે આમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. તો તેલ ટોટલ અહીંયા 3 ચમચી છે. તો આ રીતે પહેલાં આપણે 2 ચમચી તેલ એડ કરીશું અને હવે આપણે આ બધા જ મોણને લોટ સાથે સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે આપણે બધા જ લોટને સારી રીતે મોણ સાથે મિક્સ કરી લેવાનો છે, જેથી કરીને આપણા જે મસાલા છે અને આપણું તેલ છે તે લોટમાં સારી રીતે સેટ થઈ જાય એટલા માટે. તો હવે આપણે લોટ બાંધવા માટે મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધું છે. તો પાણીને આપણે થોડું એડ કરતા જઈ અને પછી આપણે આનો એકદમ સ્મૂથ અને સોફ્ટ લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે પાણી છે તે પહેલાં આ રીતે થોડું એડ કરી અને લોટને બાંધવાની તૈયારી કરવાની છે. જો આપણે એકસાથે બધું જ પાણી એડ કરી દઈશું તો આપણો લોટ છે તે ઢીલો પડી જશે એટલા માટે. તો આ રીતે થોડું પાણી એડ કરી અને લોટ બાંધીશું તો લોટ પણ આપણો એકદમ સરસ બંધાઈ જશે અને એકદમ પરફેક્ટ એવો આપણો લોટ બંધાઈ અને રેડી થશે. તો આ રીતે આપણે થોડું પાણી એડ કરતા જઈએ અને એકદમ પરફેક્ટ એવો લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે થોડો બંધાઈ ગયો છે. તો આ રીતે આપણે આને એકદમ સરસ એવું બાંધી અને તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે આપણે લોટને બાંધવા આપણે વધારે પડતા પાણીની જરૂર નહીં પડે. તો આ રીતે આપણે થોડું પાણી લઈને લોટ બાંધીશું તો લોટ પણ એકદમ સરસ બંધાશે અને તે ઢીલો પણ નહીં થઈ જાય અને આપણે લોટ બાંધવામાં આસાની પણ રહેશે એટલા માટે. તો આ રીતે આપણે લોટને એકદમ સરસ એવો બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આટલો ઢીલો આપણો લોટ રહે એવો આપણે આને બાંધી અને તૈયાર કરવાનો છે. તો આપણે આ રીતે એકદમ સરસ એવો લોટ બાંધી લીધો છે. તો હવે આપણે જે હાથમાં જે આપણો લોટ ચોટેલો છે તેને આપણે આ રીતે ચમચીને થોડી તેલવાળી કરી લેવાની અને પછી આ રીતે ચમચીની મદદથી આપણા હાથમાં જે લોટ લયેલો છે તે બધા જ લોટને આપણે આ રીતે અલગ કરી લઈશું. જો ચમચી આપણી તેલવાળી નહીં હોય તો ચમચીએ પણ આપણો લોટ છે તે વધારે ચોંટી જશે એટલા માટે. તો આ રીતે એકદમ સરસ આપણે હાથને આ રીતે ક્લીન કરી લેવાનો છે. તો આ રીતે ચમચી ઉપર તેલ લગાવી અને પછી આપણે હાથને ક્લીન કરી લેવાનો છે. અને હવે આપણે જે 1 ચમચી જેટલું તેલ વધારીને રાખ્યું છે ને તે આપણે હાથમાં આ રીતે લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે 1 ચમચી જેટલું તેલ આમાં એડ કરી અને હાથમાં સારી રીતે તેલ લગાવી દઈશું, જેથી કરીને આ લોટ છે તે આપણા હાથમાં ચોંટે નહીં એટલા માટે આ રીતે તેલવાળો આ રીતે સરસ એવો હાથ કરી લેવાનો છે. અને હવે આપણે આ લોટને એકદમ સરસ એવું આ રીતે ભેગું કરી લેવાનું છે. તો આ રીતે તેલવાળો હાથ કરી અને પછી આપણે લોટને ભેગું કરીશું તો એકદમ આસાનીથી તે ભેગો થઈ જશે અને આ લોટ છે તે આપણા હાથને ચોંટશે પણ નહીં. તો આ રીતે એકદમ સરસ આપણે આને ભેગું કરી અને હવે આપણે આનો એક લુવો બનાવી અને રેડી કરી લેવાનો છે. તો આ રીતે બંને હાથમાં આપણે તેલ લગાવી દીધું છે. તો આ રીતે આપણે લોટને ભેગો કરી અને આનો એકદમ લુવો સરસ એવો બનાવી અને મસળી અને તૈયાર કરી લઈશું. તો પહેલાં આ રીતે હાથ વડે આપણા લોટને એકદમ સરસ એવો મસળવાનો છે અને પછી આ રીતે આપણે લુવો બનાવી અને આને સેટ કરી લેવાનો છે. તો આ રીતે આપણે ઢીલો એવો લોટ બાંધવાનો છે. તો આટલો લોટ બાંધવા માટે મારે અડધા કપથી થોડા ઓછા પાણીની જરૂર પડી છે. તો હવે આપણે સેવ બનાવવા માટે આ રીતે સંચો છે તે લઈ લીધો છે. તો આ રીતે આપણે સંચો તો ઓલરેડી બધાના ઘરમાં હોય જ છે. તો આ રીતે આપણે સંચો લેવાનો છે અને મેં અહીંયા આ રીતે સેવ પાડવા માટેની 2 આ રીતે જાળી આવે છે. તેમાં આ રીતે એક જાળી છે તે એકદમ પાતળી સેવ બનાવી તેવી આપણે જાળી છે અને આ એકદમ મીડિયમ સેવ માટે આ જાળી છે. તો આપણે સેવ છે ત્યાંને
આપણે મીડિયમ સેવ આટે બનાવવાની છે. આપણે જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એકદમ મીડિયમ જે માર્કેટમાં સેવ આવે છે તેવી જ આપણે સેવ બનાવીશું. તો હવે જાળીને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. ત્યારથી એકદમ સરસ જાળી ઉપર આપણે તેલ લગાવી દેવાનું છે અને હવે આપણે આ જાળીને એકદમ સરસ સંચામાં સેટ કરી લેવાની છે. ત્યારથી આપણે સંચામાં આને આ રીતે સેટ કરી લઈશું અને હવે આપણે જે આ સંચો છે તેમાં પણ આપણે સરસ એવું તેલ લગાવી દઈશું, જેથી કરીને આપણો લોટ છે તે સંચામાં ચોંટે નહીં અને એકદમ ફટાફટ આપણે સેવ બની અને તૈયાર થઈ જાય એટલા માટે. તો આ રીતે આપણે સંચા ઉપર સારી રીતે તેલ લગાવી દીધું છે અને હવે આપણે આ જાળીને આમાં ફિટ કરી લઈશું. ત્યારથી એકદમ પરફેક્ટ એવી જાળીને એકદમ ફિટ એવી આપણે સેટ કરવાની છે. જો આપણે જરાક પણ જાળી ઢીલી હશે તો સેવ આપણી સરખી નહીં બને. ત્યારથી આપણે સંચો એવો સરસ પરફેક્ટ બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે તે બધો જ લોટ આપણે આમાં ભરી લઈશું. તો આપણે સંચામાં વધારે પડતો લોટ નથી ભરવાનો. આ રીતે સંચો થોડો ફૂલ થઈ જાય એટલે આ રીતે આપણે પરફેક્ટ સંચાના માપ સાથે આપણે આ રીતે લોટમાં અંદર ભરી લેવાનું છે. તો આ રીતે આપણે સંચામાં લોટ એકદમ પરફેક્ટ ભરી લીધો છે. તો હવે સંચાને રાખવાનો જે પાછળનો ભાગ આવે છે તેને પણ આપણે આ રીતે તેલ લગાવી દઈશું, જેથી કરીને તેમાં પણ આપણો લોટ ના ચોંટે. અને ઉપર આ રીતે થોડું તેલ લગાવી અને હવે આપણે સંચાને એકદમ સારી રીતે ફિટ કરી દેવાનો છે. ત્યારથી આપણે સરસ એવો સંચો વાખી અને સેવ બનાવવા માટે આપણે આને તૈયાર કરી લઈશું. ત્યારથી એકદમ ફિટ એવો આપણે સંચાને વાખી દેવાનો છે, જેથી કરીને આપણે સેવ બનાવીએ ત્યારે સંચો છે તે ખુલી ના જાય, એટલા માટે આને એકદમ ફિટ રાખવો જરૂરી છે. તો હવે આપણે સેવ બનાવવા માટે આ રીતે મેં તેલ ગરમ થવા રાખી દીધું છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો થોડો આ રીતે લોટનો ટુકડો આપણે અંદર એડ કરીને જોઈએ તો આપણો લોટનો ટુકડો થોડીવાર અંદર રહી અને પછી તરત જ આ રીતે ઉપર આવી જાય છે. તો હવે આપણું તેલ એકદમ સેવ બનાવવા માટે પરફેક્ટ ગરમ છે. તો હવે આ લોટના ટુકડાને આપણે કાઢી લઈએ અને હવે આપણે આ સંચાને ઉપરના હાથ વચ્ચે આ રીતે એક હાથે પકડી અને બીજા હાથેથી આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને ડાયરેક્ટ જ આપણે આમાં સેવ પાડી લેવાની છે. તો આ રીતે ડાયરેક્ટ આપણે તેલમાં ગોળ ગોળ એવી સેવને પાડી લઈશું. તો એક હાથે આ રીતે ફેરવતા જઈ અને એક હાથે સંચાને ફેરવતા જઈ અને આ રીતે ગોળ એવી આપણે સેવને પાડી લેવાની છે. તો આ રીતે આપણે સેવ પાડી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ વધારાની સેવ છે તેને આ રીતે હાથ વચ્ચે અલગ કરી અને આપણે તેલમાં એડ કરી દઈશું અને હવે આપણે આને ફટાફટ કૂક કરવા દઈશું. તો આ રીતે આપણી સેવ પડી જાય એટલે તરત જ આપણે છારા વડે આપણે આ સેવ છે તેના ઉપર આ રીતે થોડું દબાવવાનું છે, જેથી કરીને એકદમ સરસ તે સેટ થઈ જાય અને એકદમ થોડી થોડી કાચી રહી હોય તો પણ તે કૂક થઈ જાય એટલા માટે. તો આ સેવને કૂક થતાં આપણે 1 જ મિનિટનો સમય લાગે છે. 1 જ મિનિટમાં તો આપણી સેવ છે તે તળાઈ અને તૈયાર થઈ જાય છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે, મીડિયમ ટુ લો, અને તેના ઉપર આપણે આ સેવને સરસ એવી ફ્રાય કરી લઈશું. તો બંને બાજુથી આપણે તેને હલટાવતા પલટાવતા જઈ અને એકદમ સરસ તે બ્રાઉન ના થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે હલટાવતા પલટાવતા જઈ અને આપણા સેવમાં થોડા બબલ પણ ઓછા થઈ ગયા છે અને આપણી સેવ પણ એકદમ પરફેક્ટ એવી તળાઈ ગઈ છે. તો આ રીતે બંને બાજુથી એક સરખું કલર આવે તેવી આ રીતે હલટાવતા પલટાવતા જઈ અને આ રીતે દબાવતા જઈ અને સેવને તળી અને તૈયાર કરી લઈશું. તો આપણી સેવ એકદમ પરફેક્ટ એવી તળાઈ અને રેડી થઈ ગઈ છે. તો હવે ચારાની મદદથી આને લઈ અને આમાં રહેલું વધારાનું તેલ નિતારી અને હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેવાની છે. તો આ રીતે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધી જ સેવને બનાવી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ સેવ પાડી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધી જ સેવ પાડી અને તૈયાર કરી લીધી છે અને આપણી સેવ છે તે એકદમ પરફેક્ટ તળાઈ અને એક સરખી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને એક સેવ તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી એવી આપણી મોરી સેવ છે તે બની અને તૈયાર થઈ ગઈ છે અને આ એકદમ ઓછા ખર્ચામાં બની અને તૈયાર થઈ જાય છે. તો એકદમ ક્રિસ્પી અને ખાવાની મજા આવે તેવી આપણી મોરી સેવ છે તે બની અને તૈયાર છે. તો દોસ્તો તૈયાર છે આપણી પીળી મોરી સેવની રેસીપી.